જે પોલીસની વર્દી જોઈ ગુનેગારો ધ્રુજી ઉઠે છે, અસામાજિક તત્વો દૂર ભાગે છે, તે પોલીસની માનવતાનો ચહેરો પણ જરા જોઈ લો. પહેલા કરાવ્યું હેર કટિંગ, પછી કરાવ્યું સ્નાન, ત્યારબાદ ચા નાસ્તો અને ભોજન, અને અંતમાં પરિવાર સાથે કરાવ્યું મિલન. છોટા ઉદેપુરના પોલીસ સ્ટેશનમાં છેલ્લા 4 દિવસથી નાગેન્દ્રની આ જ રીતે મહેમાન નવાજી કરી પોલીસ કોન્સ્ટેબલ નરપતસિંહે માનવતાનું ઉત્તમ ઉદાહરણ સભ્ય સમાજને આપ્યું છે. નાગેન્દ્ર ઠાકુર નામનો આ યુવાન માનસિક રીતે અસ્વસ્થ છે અને તે બિહારથી ગુજરાતમાં આવી ચડ્યો, જેનું મિલન પોલીસ કોન્સ્ટેબલ નરપતસિંહે કરાવતા પરિવારજનો પણ તેમને આ કાર્ય બદલ શુભેચ્છા પાઠવી રહ્યા છે. ગુજરાત ને પોલીસ હમ લોકે ફોન કિયા તો હમ લોગ બોલે કે ઠીક હૈ, હમે ફોટો દેખાઈએ, હમ અપના આદમી કે ચિન જાયેંગે. તો હમ લોગ અપના આદમી કે ચિન લિયે, તો મે હમ લોગ કો ખબર દિયે કે કબ આઈએગા. તો હમ લોગ બોલે કે ઠીક હૈ, આ રહે હૈં સર. હમ લોગ 3 દિન પહેલે ફોન આયા થા ગુજરાત ને પોલીસ કો, ખાસ કરીને અલ્પા સર કે મેરે તરફસે ધન્યવાદ. નાગેન્દ્ર છેલ્લા 8 માસથી પરિવારથી વિખૂટો પડી ગયો હતો અને પોતાની ઓળખ પણ ભૂલી ગયો હતો. જોકે પોલીસ કોન્સ્ટેબલ નરપતસિંહે માનવતા રાખતા આજે નાગેન્દ્ર પરિવારના સભ્યોને ગળે ભેટ્યો છે, જેનું ગર્વ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ વર્ણવી રહ્યા છે. એટલે પોલીસે આ સ્ટ્રેસફુલ નોકરી અને હાર્ડ કહેવાતી નોકરીમાં પણ માનવતાનું કામ, બધા કામ કરતા જ હોય છે પોલીસ. પણ આ એક ફેસ છે, સોફ્ટ ફેસ છે પોલીસનો, કે જે ખરેખર સરાહનીય કામ કર્યું છે. એના માટે ખરેખર છોટા ઉદેપુર જિલ્લા પોલીસ નરપતસિંહનું ખરેખર એના માટે પ્રાઉડ ફીલ કરે છે. સમાજના હિતને ધ્યાનમાં રાખી પોલીસ કર્મીઓનો સ્વભાવ સહેજ કડક બનતો હોય છે અને તે જરૂરી પણ છે. જો કે વાત માનવતાની હોય ત્યારે આવા દ્રષ્ટાંતોની નોંધ લેવી પણ ખૂબ જ જરૂરી છે. મકબૂલ મંસૂરી, TV9 છોટા ઉદેપુર. TV9 ગુજરાતી ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયો ના નોટિફિકેશન તમને મળતા રહે.